તો આપણે જોયું કે ફેમિલી ફ્રેન્ડનો અર્થ એમ થાય કે આપણા ઘરની અંદર દરેક જણ ઓળખતા હોય અને આપણે એને ઓળખતા હોઈએ, એ આપણને ઓળખતા હોય, વારા ઘડી આપણે આવ જાવ કરતા હોય તેને આપણે ફેમિલી ફ્રેન્ડ તરીકે ઓળખાવી શકીએ. એન્ડ હેડ બીન પોસ્ટેડ, જોજો, એન્ડ હેડ બીન પોસ્ટેડ, કદાચ મેં આ સામ લખ્યું બોર્ડ પર એની વાત કરી તો હેડ પ્લસ બીન પ્લસ પોસ્ટેડ, હેડ પ્લસ બીન પ્લસ પોસ્ટેડ, એનો અર્થ એમ છે કે આ જે સેન્ટેન્સ છે એ સેન્ટેન્સ પેસિવ વોઇસ નું છે. આ સેન્ટેન્સ પેસિવ વોઇસ નું છે. એવી રીતે કે એની નોકરી ક્યાંથી? ઇન્ડિયામાં લાગી હતી, એને ઇન્ડિયામાં પોસ્ટિંગ આપવામાં આવ્યું હતું. સર એટલે શું? એકદમ આપણે સાદી ભાષામાં સમજીએ તો આપણે ત્યાં ઇન્ડિયાનો કોઈ વ્યક્તિ હોય અને એ વ્યક્તિ જ્યારે એક બીજા દેશમાં જાય, નોકરી ખરેખર તો ઇન્ડિયામાં કરે છે પણ તેમ છતાં કંપની એને બીજા કોઈ દેશમાં મોકલે અને ત્યાં આગળ એક કામચલાઉ થોડા સમય માટે નોકરી કરે અને એનું કામ પતી જાય એટલે પાછો આવી જાય. ફોર એક્ઝામ્પલ, માની કે ટીસીએસ કંપની છે અને ટીસીએસ કંપની એક મિસ્ટર એક્સ ને નોકરી રાખ્યો છે પણ એ નોકરીને કદાચ કોઈ ફોરેનમાં ટીસીએસ કંપનીની બીજી કોઈ કંપની હોય ત્યાં આગળ બી એની કોઈ કંઈક ઇન્ડસ્ટ્રી હોય ત્યાં મોકલે, કામ પતે એટલે ફરી પાછળ એને બોલાવી દેવામાં આવે. બસ તો સેમ એ બી આવું છે કે આ મિસ્ટર સાર્જન્ટ મોરિસ છે એ બીજા દેશનો છે પણ અહીંયા ઇન્ડિયામાં એની પોસ્ટિંગ થઈ હતી અને એ અહીંયા આવ્યો અને પછી શું થયું? હેડ બીન પોસ્ટેડ ઇન ઇન્ડિયા એન્ડ વોઝ બેક આફ્ટર કમ્પ્લીટિંગ હિઝ ટેન્ચર, એટલે કે એનું કામ પતી ગયું એટલે ફરી પાછો એના દેશમાં જતો રહ્યો. There he is, said Herbert. કે હર્બર્ટ કે છે there he is, said Herbert. એ લોકો આ મિસ્ટર મોરિસની રાહ જોતા હતા અને આ હર્બર્ટ આવ્યો હોય એવું હર્બર્ટ જે છે એને એવું લાગે છે કે આ સાર્જન્ટ મોરિસ આવ્યો છે એવું એને લાગે છે એટલે કહે છે there he is hearing the sound of it, hearing the gate shut loudly and heavy footsteps coming to the door. એને ખબર કેવી રીતે પડી? હર્બર્ટને કેવી રીતના ખબર પડી કે સાર્જન્ટ મોરિસ આવ્યો? તો એને ચાલવાનો જે અવાજ છે અને ચાલવાનો જે અવાજ છે, બારણાનો જે અવાજ છે એના ઉપરથી લાગ્યું કે આ હર્બર્ટ જે છે એને લાગ્યું કે આ મિસ્ટર મોરિસ જે છે આવી ગયો અને બારણાના અવાજ પરથી. સાર્જન્ટ મેજર મોરિસ, said Mr. White, introducing him. જો હું ફરી પાછું એકવાર કહી દઉં કે તમે જ્યારે ક્લાસમાં બેઠા હોય ત્યારે તમારી પાસે બુક હોવી જરૂરી છે. જો બુક નહીં હશે ને તો તમારે આ લેસનની અંદર સમજવામાં તકલીફ પડશે, એટલે બુક દરેક જણની પાસે હોવી જરૂરી છે. તો સાર્જન્ટ મેજર મોરિસ said Mr. White, introducing him. જરા કઈ આગળ કન્ફ્યુઝન થાય છે. આ લેસન ચોપડી જે દિવસથી આવી તે દિવસથી મને કન્ફ્યુઝન થાય છે. કન્ફ્યુઝન એ રીતના થાય છે, પહેલા એ લોકોએ કીધું કે એ ફેમિલી ફ્રેન્ડ હતો, પછી એમ કીધું કે જ્યારે સાર્જન્ટ મોરિસ આવે ને ત્યારે આ મિસ્ટર વ્હાઇટને ઇન્ટ્રોડ્યુસ કરાવે. હવે જો ફેમિલી ફ્રેન્ડ હોય તો ઇન્ટ્રોડ્યુસ કરાવવાની કોઈ જરૂરત નહીં, બધા ઓળખતા છે, પણ તેમ છતાં અહીંયા સેન્ટેન્સ આપ્યું છે એટલે આપણે એનું ટ્રાન્સલેશન કરવું પડે. તો મિસ્ટર વ્હાઇટ જે છે એ સાર્જન્ટ મેજર મોરિસનો ઇન્ટ્રોડ્યુસ કરાવે છે, પરિચય કરાવે છે અને એને આવકારે છે. એન્ડ ઓફર્ડ હિમ અ ડ્રિંક, અને એને પાણી આપે છે અથવા તો એને કોઈ પીણું આપે છે. The family was mesmerized by Morris' description of India. The family was mesmerized. The family was mesmerized. What is the meaning of mesmerize? Mesmerize નો અર્થ શું થાય? બહુ સરસ છે એનો અર્થ. Mesmerize આપણે અર્થને એનો ગુજરાતી કરવા કરતાં અર્થને સમજીએ ને તો વધારે મજા આવે. માની લઈએ કે હું તમને કંઈ કહું છું અને મારી વાતમાં તમને એટલો બધો રસ પડે ને કે આમ વિચારવા બીજું આજુબાજુ કોઈ નહીં વિચારે પણ હું જે કંઈક બોલ્યા કરું ને એના માટે તમે વિચાર્યા કરો અથવા તો તમે સંપૂર્ણપણે મારી વાતમાં આવી જાઓ અને એના સિવાય તમને બાજુમાં શું થાય છે એની ખબર નહીં પડે. તેને આને કહેવાય મેક્સિમાઇઝ, એટલે કોઈકની વાતથી આપણે આકર્ષાઈ જવું અથવા અંજાઈ જવું. જ્યારે મોરિસ ઇન્ડિયા વિશે વાત કરતો હતો તો તે વખતે એ લોકો મેક્સમેરાઇઝ થઈ ગયેલા, એટલે કે એની વાતમાં અંજાઈ ગયેલા. એ મેક્સમેરાઇઝ જેવો એક બીજો શબ્દ છે. મેક્સમેરાઇઝ જેવો એક બીજો શબ્દ છે. ખબર છે તમને એક શબ્દ કયો?
હું માનું કે અત્યારે તમે એ બેઠા છો અને હું તમને એમ કહું કે તમારી આંખમાં જોયા કરો. હવે હું તમને કહું છું કે તમને ધીમે રહીને ઊંઘ આવે છે બરાબર, અને તમને ખરેખર ઊંઘ આવી જાય અને હું જે કહું ને તેવું તમને લાગે, એવું તમે ફીલ કરો, તો બીજું બી એક શબ્દ છે. એ શબ્દ કયો ખબર છે? એ શબ્દ છે હિપ્નોટાઇઝ. આ હિપ્નોટાઇઝ છે ને એટલે કોઈ જેમ કહીએ તેમ આપણે કર્યા કરીએ, કોઈના કહેવા મુજબ આપણે કરીએ, એની વાતમાં આપણે આવી જઈએ અને એ જેમ કહે તેમ કરીએ. એક વસ્તુ છે કે મેસ્મરાઇઝ અને હિપ્નોટિઝમ, આ બેમાં થોડો ફરક છે. મેસ્મરાઇઝમાં આપણે કોઈની વાતમાં આવી જઈએ અને એને આપણે સાંભળીએ કરીએ અને આનામાં અંજાઈ જઈએ, જ્યારે હિપ્નોટાઇઝની અંદર આપણને કોઈ કહીને તેમ આપણે કર્યા કરીએ, એટલે એનાથી આપણે હિપ્નોટાઇઝ થઈ ગયેલા કહેવાય. આટલો ડિફરન્સ છે. પણ એવું થાય કે જેને આપણે કહીએ નિયરેસ્ટ મિનિંગ, તો નિયરેસ્ટ મિનિંગમાં કોઈ વાર ચાલી જાય, બાકી બંને શબ્દ સરખા લાગે પણ એકદમ સરખા નથી. નિયરેસ્ટ મિનિંગ તરીકે ચાલે. તો હિપ્નોટાઇઝ અને મેસ્મરાઇઝ. મેસ્મરાઇઝમાં કોઈકની વાતમાં આપણે અંજાઈ જવું, એનાથી આકર્ષાઈ જવું, આ થાય. અને હિપ્નોટાઇઝમાં કોઈ જેમ કેમ તેમ આપણે કરીએ. તો આ છે બે શબ્દ. The family was mesmerized. The family was mesmerized. જો was અને mesmerized, આ બેમાં શું? was એક ટુ બી રૂપ છે અને આ mesmerized જે છે past participle છે. આ past participle જે છે PP, past participle એટલે આ ટુ બી વત્તા ભૂતકાળ એટલે એ પણ પેસિવ વોઇસ છે. જે રીતના આ પેસિવ વોઇસ થાય ને, પણ આ જે છે પૂર્ણ કાળનો પેસિવ છે, જ્યારે આ સાદા કાળનો પેસિવ છે. આ પૂર્ણ ભૂતનો પેસિવ છે, આ સાદા ભૂતનો પેસિવ છે. The family was mesmerized by Morris' description of India. આ જે ફેમિલી હતું એ ફેમિલી મોરિસ જે રીતના ડિસ્ક્રિપ્શન કરતો હતો, મોરિસ જે રીતના વર્ણન કરતો હતો, એ વર્ણનથી એઓ અંજાઈ ગયા હતા. The family was mesmerized by Morris' description of India. I would like to go to India myself, said the old man. ત્યાં એક ગરડો માણસ એટલે બીજું કોઈ નહીં, પરંતુ મિસ્ટર વ્હાઇટ જ. એ મિસ્ટર વ્હાઇટ માટે અહીંયા અગાડી આ શબ્દ વપરાયો છે ધ ઓલ્ડ મેન. એ કહે છે આઈ વુડ લાઈક ટુ ગો ટુ ઇન્ડિયા માયસેલ્ફ. ભારત વિશેની વાત કરી, એટલો બધો અંજાઈ ગયો, એની વાતમાં આવી ગયો અને પછી કે હવે તો મારે પણ ભારત જવું છે, મને ભારત જવાનું ગમશે. આઈ વુડ લાઈક ટુ ગો ટુ ઇન્ડિયા માયસેલ્ફ, સેડ ધ ઓલ્ડ મેન. જસ્ટ લુક અરાઉન્ડ અ બીટ, યુ નો. એ ભારત શા માટે જવાનું છે? ફક્ત ભારતને જોવા માટે. Just to look around a bit, I would like to see those old temples and magic. એ ભારત શા માટે જોવાનું છે? તો એણે કીધું કે ત્યાં I would like to see those old temples and magic. મને ભારત એટલા માટે જવું છે કે ત્યાંના જે કોઈક જૂના મંદિર છે, એ જૂના મંદિરને એણે જોવા છે અને સાથે મેજિક જોવા છે, સાથે જાદુ જોવા છે. ભારત માટે એવું કહેવાય કે ઇન્ડિયા ઇઝ અ કન્ટ્રી of fair and festivals. India is a country of fair and festivals and also colors and magic. ભારત એ મેળાઓનો દેશ છે, ભારત એ તહેવારનો દેશ છે, ભારત એ રંગબેરંગી દેશ છે અને ભારત એ જાદુનો દેશ છે. ભારત એ જાદુનો દેશ. આપણે કેટલીક વાર કહેતા હોઈએ કે કોઈ વ્યક્તિને કંઈક માંદો પડ્યો, આ તે ફેલાવટી પણ તેમ કે વાત જવા દઈને શું થયું, તો કે યાર બહુ દવા કરાવી પણ કંઈક સારું નથી. આ છે ને મારી ઘરની સામે કંઈક ડોસી રહે છે, એને ભરી મૂકેલ છે કે જાદુ ટોણો કરેલો છે. અરે ભગવાન, એવો કોઈ જાદુ ટોણો હોતો નથી, પણ તેમ છતાં ભારતમાં જાદુ એ કોઈ બહુ નવી વસ્તુ નથી. રસ્તે ચાલતા મદારી પણ જાદુ કર્યા કરે. એટલા માટે આ ઓલ્ડ મેન છે, મિસ્ટર વ્હાઇટ છે, કહે છે કે મારે ભારત જવું છે, મંદિરો જોવા છે અને ભારતના લોકોના જાદુ છે, જાદુ મારે જોવા છે. એટલા માટે થઈને એ ભારત આવવા ઈચ્છે છે. Once again, I would like to see those old temples and magic, continued Mr. White. What was that about a monkey's paw or something you started telling me about the other day? What was that about a monkey's paw or something you started telling me about the other day, Morris? દીકરાઓ, લેસન ખરેખર તો હવે સ્ટાર્ટ થાય છે.
અત્યાર સુધી જે હતું એ લેસનનો ફક્ત જેને આપણે કેમ પુરવાર પર સંબંધ કહીએ અથવા તો કોઈ પિક્ચર સ્ટાર્ટ થાય તો શરૂઆતમાં છે તે કંટાળો આવે, મજા નહીં આવે, અથવા તો પિક્ચર ધીરે ધીરે સ્ટાર્ટ થાય. એટલે પિક્ચર આવી હોય કે જે શરૂઆતથી મજા આવતી હોય, પણ એ પિક્ચર બનાવવા માટે છે ને આજુબાજુનું વાતાવરણ લેવું પડે. બસ તો અહીંયા એવું જ કર્યું છે. આ લેસન હવે સ્ટાર્ટ થયો છે. જાદુની વાત આવી ગઈ. મોન્કીસ બહુ જાદુની વાત આવી ગઈ. એમ કીધું કે ભારતમાં જાદુ બહુ થાય તે મને ગમે છે, ભારતની અંદર પેલા મંદિરો છે એ મને ગમે છે. પછી અચાનક કહે છે મિસ્ટર મોરિસને કે તમે એક દિવસ કંઈક વાંદરાના પંજાની વાત કરતા તે શું છે? જો સેન્ટેન્સ જો, what was about a monkey's paw or something you started telling me about the other day. કોઈ દિવસ નથી કે તમે વાંદરાના કોઈ પંજાની વાત કરતા હતા અને એના વિશે કંઈક કહેતા હતા. એ શું છે? કે મોરિસ આ શું છે? પેજ નંબર 72 પેજને ટર્ન કરજો. બેસીને ફક્ત સાંભળ્યા નહીં કરતા. Sergeant showed them a dried monkey's paw. Okay, Sergeant showed them a dried monkey's paw which had a spell put on it. Sergeant showed them a dried monkey's paw which had a spell put on it. Morris said. હવે જ્યારે મિસ્ટર વ્હાઇટે પૂછ્યું કે તમે વાંદરાના પંજાની કઈ વાત કરતા હતા એ શું છે, એટલે અહીંયા મોરિસે શું કર્યું તો કે વાંદરાનો કોઈ પંજો હતો ને સુકાયેલો પંજો. સાર્જન્ટ શો, SHOW શો, SHOW શો. There are many kind of show in English. SAW show, SAW show, SOW show, SO show. There are many kind of show. આ શો એટલે શું તો કે ક્રિયાપદ તરીકે લઈએ તો એને બતાવવું થાય, SHOW શો, અને ક્રિયાપદ તરીકે લઈએ તો બતાવવું થાય. અને SAW શો એ શું છે તો કે ટુ સી નું ભૂતકાળ છે. SOW શો, SOW શો શું છે? SOW શો નો અર્થ શું થાય? SOW શો છે he is showing plant. To show એટલે વાવવું. He is showing bean, BEAN, bean. bean એટલે બીજ. તો SOW શો. અને SO શો એટલે શું? SO શો એટલે તેથી. અને કેટલીક વાર શો ખાલી શો. આ પિક્ચર કેવું છે? ચાલે ઠીક હવે શો નહીં જો તો વાંધો નહીં. તો આ શો ત્યારે આપણે શો કહીએ. તો એ શો નો અર્થ શું થાય? ઠીક ચાલે. ઘણા બધા શો છે આવા તો. હા, અને આ શો છે ને એનો એક બીજો બી અર્થ થાય. કયો અર્થ થાય ખબર? એ શો છે ને 3 થી 6 નો શો, 9 થી 12 નો શો. હા, પછી માની કે કોઈક ફલાણી જગ્યાએ આ શો ચાલુ થયેલો છે તો એ શો નો અર્થ શું થાય? SHW શો નો અર્થ ખેલ પણ થાય. 3 થી 6 નો ખેલ, 6 થી 9 નો ખેલ. આ શો નો અર્થ એવો પણ થાય. There are many kind of show. પરંતુ અહીંયા વાળી શો જે છે એ ટુ શો એટલે કે બતાવવું ક્રિયાપદના અર્થમાં લીધેલું છે. તો જો Sergeant showed them a dried monkey's paw which had a spell put on it. સાર્જન્ટે તેઓને વાંદરાનો સુકાઈ ગયેલો પંજો, ડ્રાય એટલે સૂકું, ડ્રાય પાસે સુકાયેલો પંજો એને બતાવ્યો કે જેનો પર સ્પેલ કરેલો. SPELL સ્પેલ. જો SPELL સ્પેલ છે ને એના ઉપર સ્પેલિંગ પણ થયા હોય ને, સ્પેલિંગ SPELL સ્પેલિંગ. સ્પેલિંગ નો અર્થ જોડણી. સ્પેલ એટલે જોડણી. કેવું નહીં કહેવાય એવું મળે. પરંતુ સ્પેલ જે છે એ અંગ્રેજી સ્પેલનો અર્થ શું લેવાનો? અંગ્રેજી ભાષાની અંદર હું તમને અગાઉથી કહી ચૂક્યો છું કે એક જ શબ્દ હોય, એક જ સ્પેલિંગ હોય, એક જ ઉચ્ચાર હોય, પણ તેમ છતાં એના અલગ અલગ અર્થ થતા હોય. અહીંયા આગળ સ્પેલ જે છે એ સ્પેલનો અર્થ શું થાય? એ પંજો જે છે એ પંજા ઉપર જાદુ કરવામાં આવ્યો, એને મંત્રવામાં આવ્યો હતો. મંત્રેલો પંજો હતો. મંત્રેલો પંજો હતો એટલે શું? કોઈ વ્યક્તિ હોય, કોઈ સાધુ હોય તો એ સાધુએ કંઈક વસ્તુને આના ઉપર જાદુ કરેલું હોય, કોઈ મંત્રેલો હોય તો SPELL સ્પેલ એનો અર્થ આપણે આ રીતના લેવાનો છે. Which is a spell put on it. Morris said, an old fakir put a spell on it and now it is a talisman. જો એ કહે છે કે પંજો બતાવ્યો ને પછી કીધું મોરિસે શું કીધું કે એ પંજો પાસે કેવી રીતના આવેલો? An old fakir put a spell on it.
એક ગરડા ફકીરે એને જાદુ કર્યો એના ઉપર, અથવા તો જેના પર મંત્રેલો એમ કહે ને એ મંત્રેલો હતો. અને નાવ ઇટ ઇઝ અ ટેલિસ્માન. નાવ ઇટ ઇઝ ટેલિસ્માન. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ટેલિસ્માન? ઇટ ઇઝ મીનિંગ ઓફ ટેલિસ્માન ઇઝ ચમત્કારિક મેજિક, જેને આપણે કહીએ. હવે એ પંજો જે હતો ને એ પંજો જાદુઈ પંજો હતો, ચમત્કારિક પંજો હતો. He was a very holy man. He was a very holy man. And he wanted to show that fate ruled people's lives, and that to interfere with fate only caused a deep sadness. He was a very holy man. H-O-L-Y, holy, પવિત્ર. એ ફકીરે એને પંજો આપ્યો હતો. આ સુકાયેલો પંજો જે છે એ ફકીરે એને આપ્યો હતો. અને એ ફકીર કેવો હતો? એ ફકીર પવિત્ર માણસ હતો. એ ફકીર પવિત્ર માણસ હતો અને એ એવું બતાવવા માંગતો હતો કે wanted to show, show બતાવવું. એ એવું બતાવવા માંગતો હતો કે fate rule people's lives and that to interfere with fate only cause deep sadness. એમ કહે છે fate rule people's lives. fate એટલે ભાગ્ય. F-A-T-E, fate એનો અર્થ થાય ભાગ્ય, વિધાતા જેને આપણે કહીએ ને. તો ભાગ્ય જે છે એ ભાગ્ય લોકોના જીવન પર અસર કરે છે. એ ભાગ્ય જે છે એ લોકોના જીવન પર રાજ કરે છે. જો LIVES, લાઇવ્સ, આ LIVES છે એનો ઉચ્ચાર આપણે લાઇવ્સ કરીએ તો LIFE, લાઇફ જે છે ને એ LIFE, લાઇફ જે છે એનું બહુવચન થાય લાઇવ્સ. આ જે છે એ LIVE જો ઉચ્ચાર તમે લીવ કરો ને, લીવ, તો એ લીવ નો અર્થ થાય રહેવું. પરંતુ આ જ LIVE છે પણ એનો ઉચ્ચાર તમે લાઈવ કરો ને, લાઈવ, તો લાઈવ નો અર્થ થાય જીવંત, લાઈવ ટેલિકાસ્ટ. તો એ જીવંત થાય. અને આ લીવ LEAVES એનો અર્થ આ લાઇવ્સ, LEAVES લીવ્સ. આ લીવ્સ જે છે એ લીવ્સ શું છે તો કે લેફ, LEAF, લેફ. આ લેફ નું બહુવચન લીવ્સ. એવું કહેવાય કે જે નામ છે નામની અંતે F કે FE આવેલો હોય તેનો V કરવાનો અને પછી ES લગાવવાનો તો લીવ્સ થાય. આ લીવ્સ નો અર્થ પાંદડા. ફરી પાછા એકવાર, લાઇવ્સ જીવન, અને લાઈફ કરીએ તો જીવન થાય, એનું બહુવચન લાઇવ્સ. LIV લીવ એટલે રહેવું અને LEAV લીવ એટલે છોડી જવું. LEAV લીવ એટલે છોડી જવું અને LEAVES એનો ઉચ્ચાર લીવ્સ થાય અને લીવ્સ છે લીફ નું બહુવચન છે. પણ અહીંયા આગળ જે સેન્ટેન્સ છે સેન્ટેન્સમાં કેવી રીતે સમજવાનું છે? He was a very holy man and he wanted to show that fate ruled people's lives. કે એવું કહેવા માંગતો હતો, એવું માનતો હતો કે લોકોના જીવન પર ભાગ્યની અસર થાય છે. And that to interfere with fate only cause weakness. અને જે વ્યક્તિએ પોતાના ભાગ્ય વચ્ચે ઇન્ટરફિયર કર્યું. What is the meaning of interfere? Interfere નો અર્થ કંઈ સમજ નહીં પડે તો દેશી ભાષામાં એવું કહેવાય કે જો કોઈકની વચ્ચે દખલગીરી કરવી, ઇન્ટરફિયર. એટલે જો તમે તમારા ભાગ્યમાં દખલગીરી કરો તો એમાં ડીપ સેડનેસ સિવાય કંઈ નહીં થાય. ભગવાન જે કરે, કુદરત જે કરે એ કુદરતમાં એની વચ્ચે કુદરતની જે કોઈક એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એની અંદર તમે જ્યારે કોઈ દખલગીરી કરો તો સેડનેસ સિવાય કંઈ થાય નહીં. એ આપણે જોયું કોરોના. ભગવાન જે કંઈક બનાવેલું છે એની અંદર આપણે શું કર્યું તો આપણે દખલગીરી કરી. ખાસ કરીને ચીન જે કેવું કહેવાય કે ચીનનો તો ચીને દખલગીરી કરી એટલે એમાં શું થયું, એમાં શું કોઝ થયું તો કે ડીપ સેડનેસ થયું. આજે આખી દુનિયા જે છે એ શેમાં છે? દુઃખમાં છે, દર્દમાં છે. તો એ ભગવાને બનાવેલી જે કંઈક જીવન છે એ જીવનની ઉપર તમારું ભાગ્ય જે છે એ ભાગ્ય રાજ કરે છે અને એની વચ્ચે તમે દખલગીરી કરી એટલે શું થાય તો કે ડીપ સેડનેસ થાય. હવે આગળ he put a spell on it. એ ફકીરે જે છે એને મંત્રેલો છે, એના પર જાદુ કરેલો છે. And so that three separate men, underline the sentence, he put a spell on it so that three separate men could have three wishes each from it. Underline the sentence ne, he put a spell on it so that three separate men could have three wishes each from it. એ એવું કહે છે કે એને
જાદુઈ પંજો બનાવેલો, અને એ જાદુઈ પંજો જે છે જેની પાસે હોય તે અલગ અલગ 3 વ્યક્તિ, he put a spell on it so that not the KJT, so that 3 separate men could have 3 wishes. 3 અલગ અલગ વ્યક્તિ જે છે એ અલગ અલગ વ્યક્તિ પોતે પોતાની જે વિશ છે એ વિશ તમે એની પાસેથી માંગો અને એ વિશ એની પૂરી થાય. Men could have 3 wishes for each from it. It would bring a disaster, continued Sergeant. તમારી વિશ તો પૂરી થાય પણ યાદ રાખજો કે ડિઝાસ્ટર થાય. ડિઝાસ્ટર થાય એટલે શું? તમારી વિશ પૂરી થાય પણ એની સામે તમારે કંઈક ને કંઈક તોફાન આવે અથવા તો અજુગતું બને જેની તમે કલ્પના પણ નહીં કરી શકો, આવું કંઈક થાય. The remaining lesson will be in the next lecture, but remember you will have to read this lesson. તમારે આ લેસન ને વાંચવાનું છે, then you can understand very easily. This lesson is very nice. You all are interested in it. I hope so. So please, okay, bye. The remaining lesson